ઉના તાલુકાના વાસુજ ગામની અંદર 4 દિવસ પહેલા કોળી સમાજ અને દલિત પરિવાર વચ્ચે ઝઘડો થયેલો હતો તે બાબતથી આજ રોજ સમગ્ર વાસુજ કોળી સમાજ દ્વારા ઉના પ્રાંત કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું। હળવદ મામલતદાર કચેરી ખાતે જિલ્લા એસડીએમના અધ્યક્ષ સ્થાને અધિકારીઓ તથા આગેવાની બેઠક યોજાઈ હતી, જેમાં લોકોનો મેળાવડો થાય તેવા કોઈપણ ધાર્મિક કાર્યક્રમો કરવા નહીં, લોકમેળા યોજાશે નહીં અને હાલ રાજ્યમાં કોરોના સંક્રમણ છે ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં કોરોના મહામારી સરકારની ગાઈડલાઇન સાવચેતી પગલાં ધ્યાનમાં લઈને કોઈ સમાજના લોકોએ જાહેરમાં ધાર્મિક કાર્યક્રમો મેળાવડા લોકમેળા યોજવા નહીં। તમામ સમાજના સંસ્થાઓના આગેવાનો સાથે તંત્રએ મીટિંગ કરી અપીલ કરી છે કે કોરોના હારશે ગુજરાત જીતશે અને આપણે સૌ સાથે મળીને કોરોનાને માત આપીશું, તેમજ ઘરની બહાર નીકળો તો ફરજિયાત માસ્ક પહેરો, સમાંતર અંતર રાખો, દિવસમાં સાબુ અને સેનિટાઈઝરથી હાથ ધોવા, ભીડભાડવાળી જગ્યાએ જવું નહીં, લોકોએ ઘેર બેઠા પોતાના પરિવાર સાથે તહેવાર ઉજવવામાં આવે તેવી અપીલ કરી હતી। અને આ શ્રાવણ માસમાં હળવદ પંથકમાં યોજાનાર મેળા કે ધાર્મિક મેળાવડા પર કોરોનાનું ગ્રહણ લાગ્યું છે અને આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે। ચાલી રહી છે એના અનુસંધાનમાં હળવદ પ્રાંત અધિકારી આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી ગંગાસિંહ સાહેબના અધ્યક્ષપદે હળવદ અને માળિયા તાલુકાના કન્સલ્ટ અધિકારીઓ અને ધાર્મિક આગેવાનો અને સામાજિક આગેવાનો સાથે હળવદ મુકામે જે મિટિંગનું આયોજન થયેલું તેમાં આગામી તહેવારોના અનુસંધાને મહામારીના અનુલક્ષીને જે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, સેનિટાઇઝેશન કરવું અને જે એના એસઓપી મુજબ જ આપણે ધાર્મિક ઉત્સવની ઉજવણી થાય એવી સૌને વિનંતી કરવામાં આવેલ છે। ખાસ કરીને હાલ જાહેરનામું અમલમાં હોય કોઈ જાતના મેળા પર પ્રતિબંધ છે અને જે પણ પોતાની ધાર્મિક માન્યતા હોય એ પોતે પાળી અને પોતે ઘરેથી રહી અને પોતાના સમાજમાં અને એને લાગુ પડતા વિસ્તારમાં આ જળવાય એવું સૌને માર્ગદર્શન આપી અને સૌને સૂચના આપેલ છે। મયુર રાવલ, KTV ન્યૂઝ, હળવદ।